સરદાર સરોવર ડેમની સપાટી 131 મીટરથી વધતા ડેમમાંથી 8 લાખ ક્યુસેક કરતા વધારે પાણી છોડાયું હતું, જેને કારણે વડોદરાના ડભોઈ તાલુકામાં આવેલા 5 જેટલા ગામોને નર્મદા નદીના પાણી ફરી વળ્યા. તાલુકાના ચાણોદ, કરનારી, ભીમપુરા, નંદેરિયા, જૂના માંડવા જેવા અનેક ગામોમાં નર્મદા નદીના પાણી ફરી વળ્યા. તંત્ર દ્વારા લોકોને સાવચેત પણ કરાયા. એનડીઆરએફની ટીમને સ્ટેન્ડ બાય કરવામાં આવી છે. જે પ્રમાણે વાત કરવામાં આવે તો જે સરદાર સરોવર ડેમની સપાટી 131 મીટર પર પહોંચી છે. ગઈકાલથી જ તંત્ર દ્વારા એલર્ટ આપી દેવામાં આવ્યું હતું કે નર્મદામાં સરદાર સરોવર ડેમનું પાણી છોડવામાં આવશે અને એની અસર વડોદરા જિલ્લાના જે નર્મદા કાંઠાના વિસ્તારના જે ગામો છે, જેવા કે કરનાળી, ચાણોદ, ભીમપુરા, નંદેરિયા અને જૂના માંડવા જેવા ગામોમાં આ પાણીની અસર જોવા મળી છે. ખાસ હું તમને જે દ્રશ્યો બતાવવા માંગુ છું તે હાલ કરનાળી ગામના મુખ્ય માર્ગ ઉપર પાણી ફરી વળ્યા છે. જે રીતે વાત કરવામાં આવે તો અત્યારે કરનાળી ગામ હાલ સંપર્ક વિહોણું બન્યું છે. તંત્ર દ્વારા પણ આનું એલર્ટ આપવામાં આવ્યું હતું. ખાસ કરીને જો વાત કરવામાં આવે તો જૂના માંડવા, નંદેરિયા, ભીમપુરા, ચાણોદ જેવા ગામોમાં અત્યારે હાલ પાણી ફરી વળ્યા છે. નર્મદા નદી હાલ બે કાંઠે વહી રહી છે. ઐતિહાસિક મલ્હારાવ ઘાટ પણ પાણીમાં ડૂબી ચૂક્યો છે. જે રીતે તંત્ર દ્વારા એલર્ટ આપવામાં આવ્યું હતું, અત્યારે હાલ પોલીસ પણ ખડે પગે છે અને એનડીઆરએફની ટીમ પણ ગઈકાલ રાતથી જ આવી ચૂકી છે. કેતન રોહિત, મંતવ્ય ન્યૂઝ, ડભોઈ, વડોદરા.